હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ગુજરાતી ખાટી મીઠી દાળ. આ ગુજરાતી દાળ દરેક ગુજરાતી ઘરોમાં બનતી જ હોય છે. મારા ઘરે આ દાળ ડેલી બને છે. દાળ અને ભાત વગર ગુજરાતી મીલ એટલે કે જે બપોરનું લંચ કહેવાય છે બિલકુલ અધૂરું હોય છે. આ દાળ બનાવવી ખૂબ જ સરળ છે અને આનાથી પહેલાં પણ મેં સાઉથ ગુજરાતના લગ્ન પ્રસંગમાં બનતી ગુજરાતી દાળની રેસીપી અપલોડ કરેલી છે. એ વિડીયોની હું લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ જેથી તમે જોઈ શકો. તો ચલો ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવવાનું શરૂ કરીએ. દાળ બનાવવા માટે મેં અહીંયા પોણો કપ જેટલી એટલે કે અડધો કપથી થોડીક વધારે અને 1 કપથી થોડીક ઓછી તુવરની દાળ લીધી છે. અને આ દાળ તમે જોઈ શકો છો કે તેલવાળી છે, એટલે સૌથી પહેલાં હું આને ગરમ પાણીએ 1 વખત અને એ પછી 4થી 5 વખત સાદા પાણીએ ધોઈ લઈશ, જેથી એમાંથી બધું જ તેલ નીકળી જાય. જો તમે ગરમ પાણીથી આ દાળ ધોવા ના માંગતા હોય તો આને 20 મિનિટ પહેલાં સાદા પાણીમાં પલાળી દેશો તો તેલ બધું જ એની જાતે નીકળી જશે અને એ પછી તમારે આને 3-4 વખત ધોઈ લેવાની છે. તુવરની દાળને મેં ગરમ પાણીમાં 1 વખત અને એ પછી સાદા પાણીએ સરસ રીતે ધોઈ લીધી છે અને હવે તમે જોઈ શકો છો કે આ એકદમ સૂકી છે, આમાં સહેજ પણ તેલ નથી. તો હવે આપણે આને બાફવા માટે કુકરમાં મૂકી દઈશું. એક કુકરની અંદર આપણે ધોયેલી તુવરની દાળ એડ કરી દઈશું. મેં અહીંયા મેઝરિંગનો જે કપ આવે છે એનો જ યુઝ કર્યો છે દાળને માપવા માટે. મારો જે 1 કપ છે એ 200 mlનો છે, એવો મેં પોણો કપ લીધો છે. હવે આપણે આની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું મોટા ટુકડામાં કાપીને નાખી દઈશું. ટામેટાને મેં સારી રીતે ધોઈ લીધું છે અને હંમેશા દાળમાં હું ટામેટું બોઇલ કરતી વખતે જ એડ કરી દઉં છું. તો ટામેટાનો વચ્ચેનો થોડોક વ્હાઇટ પાર્ટ મેં આ રીતે કાઢી નાખ્યો છે અને હવે એને આપણે આ રીતે મોટા ટુકડામાં સમારીને એડ કરી દઈશું. હવે આપણે આની અંદર 3.5 કપ એટલે કે 700 ml જેટલું પાણી એડ કરી દઈશું. અડધીથી પોણી ચમચી જેટલું આપણે આમાં મીઠું નાખી દઈશું. અને હવે આપણે આની ઉપર ઢાંકણું ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર આને બોઇલ કરી લઈશું. 5 થી 6 સીટી આપણે લગાવવાની છે મીડિયમ ફ્લેમ પર. દાળ સરસ રીતે બોઇલ થઈ જાય તો કુકરનું આપણે ઢાંકણું ખોલી લઈશું. મેં શરૂઆતમાં 1 સીટી ફાસ્ટ ફ્લેમ પર અને એ પછી 5 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી છે. તો હવે આ રીતનું એક હેન્ડ વિસ્કર લઈને આપણે એને સારી રીતે ચર્ન કરી લઈશું. તમે આને ઇલેક્ટ્રિક બ્લેન્ડરથી પણ ચર્ન કરી શકો છો કે પછી જે વલોણી આવે છે એનો પણ યુઝ કરી શકો છો, પણ આ રીતે પણ ખૂબ જ સરસ રીતે દાળ ચર્ન થઈ જાય છે. તો દાળને મેં સારી રીતે ચર્ન કરી લીધી છે અને હવે તમે જોઈ શકો છો કે આ એકદમ એકરસ થઈ ગઈ છે. તો હવે આ દાળને આપણે એક વાસણમાં કાઢી લઈશું. જેમાં આપણે દાળ બનાવવાની હોય એમાં આપણે આ દાળને કાઢી લઈશું. અને હવે આ વાસણને આપણે દાળ કાઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. દાળને મેં સ્લો ફ્લેમ ઉપર ગેસ પર ઉકાળવા માટે મૂકી દીધી છે. તો હવે આપણે 10થી 12 જેટલી આમાં સિંગદાણા એડ કરી દઈશું. જો તમારે સિંગદાણા વધારે નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. સિંગદાણાને આપણે સ્ટાર્ટિંગમાં દાળને ઉકાળવા મૂકીએ ત્યારે તરત જ નાખી દેવાના છે. તો દાળ જેમ જેમ બોઇલ થતી જશે એમ એમ ચડતા જશે. તો 1 ચમચી જેટલી મેં આમાં આદુની પેસ્ટ એડ કરી છે. 1 નંગ જેટલું તીખું લાલ મરચું મેં ઝીણું સમારીને આમાં એડ કર્યું છે. અડધી ચમચી જેટલી આપણે આમાં હળદર અને 1.5 ચમચી જેટલું આપણે આમાં તીખું લાલ મરચું એડ કરીશું. સ્વાદ મુજબ આમાં મીઠું નાખશું. દાળને બોઇલ કરતી વખતે પણ મેં પોણા ચમચી મીઠું એડ કર્યું હતું, એટલે અત્યારે હું થોડુંક જ એડ કરું છું. મને લાગે તો હું પછી ચાખીને એડ કરી લઈશ. તો હવે એક વખત આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા 12 નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, એને આપણે હાથમાં લઈને એકદમ નાના નાના આ રીતે ચોપ કરી લેવાના છે અને એ પછી જ આપણે એને દાળમાં એડ કરીશું તો દાળનો ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે આપણે આની અંદર 3 મોટી ચમચી જેટલી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું. જો તમારે ગોળ નાખવો હોય તો ગોળ પણ નાખી શકો છો. એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ દાળમાં 1 કપ જેટલું પાણી નાખીશું અને 1 કપ પાણી નાખ્યા પછી આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આને ઉકળવા દઈશું 3 થી 4 મિનિટ માટે. 3 મિનિટ માટે મેં મીડિયમ ફ્લેમ પર દાળને ઉકાળી છે, પણ તમે જોઈ શકો છો કે આ દાળ થોડી ગાઢી છે. તો હજી હું આમાં પોણા કપ જેટલું પાણી એડ કરું છું, કારણ કે હજી પણ આપણે દાળને ઉકાળવી પડશે. દાળ માટે એવું કહેવાય છે કે દાળને તમે જેટલી વધારે ઉકાળશો એટલો જ એનો ટેસ્ટ વધશે અને એ વાત બિલકુલ સાચી છે. તો હજી પણ આપણે આ રીતે ચમચો અંદર મૂકીને મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ આને ઉકાળશું. તો દાળને આપણે વચ્ચે વચ્ચે આ રીતે ચમચાથી હલાવતા રહેવાનું છે અને મેં ટોટલ 5 થી 7 મિનિટ માટે આ દાળને ઉકાળી છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું લીંબુ લઈને એને દાળમાં નીચોવી દઈશું. લીંબુને હંમેશા આપણે દાળ ઉકળી જાય એ પછી લાસ્ટમાં જ એડ કરવાનું છે. અને આ જે દાળ છે હું ડેલી બનાવું છું, એટલે આમાં હું લીંબુનો જ યુઝ કરું છું. જો તમારે બીજું કંઈ યુઝ કરવું હોય ખટાશ માટે તો પણ એડ કરી શકો છો.
તો ફરીથી હવે આ દાળને આપણે 2 થી 3 મિનિટ માટે ઉકાળશું. તો આ રીતે ઊંધો ચમચો મૂકીને આપણે દાળને ઉકાળશું તો દાળ ઉભરાઈને બહાર નહીં આવે. 2 મિનિટ પછી હવે આપણી જે દાળ છે એકદમ સરસ ઉકળી ગઈ છે અને ગાળી પણ થઈ ગઈ છે થોડીક. તો હવે આપણે વઘાર એડ કરીશું આમાં. વઘાર માટે એક પેનમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એની અંદર 1 ચમચી જેટલી રાઈ નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલી મેથીના દાણા એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. 1 સૂકું લાલ મરચું નાખી દઈશું. હવે આપણે જે વઘાર બનાવ્યો હતો એને દાળમાં એડ કરી દઈશું. વઘાર નાખ્યા પછી ફરીથી આપણે 1 થી 2 મિનિટ માટે દાળને ઉકાળવાની છે. તો આ સ્ટેજ ઉપર આપણે આની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો હવે લીલા ધાણા નાખીને ફરીથી 2 મિનિટ માટે આ દાળને આપણે ઉકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, દાળ આપણી બનીને તૈયાર છે. હવે આપણે આ દાળને સર્વ કરી લઈશું. સહેજ ઠંડી થશે પછી આ દાળ ગાળી થશે એટલે મેં આ જ રીતની કન્સિસ્ટન્સી રાખી છે. આ દાળને તમે ગરમા ગરમ ભાત, રોટલી કે શાક સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.